એક્ઝામગીરીના એક નવા વિડીયોમાં હું અભિષેક સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું। રીઝનિંગના ઘણા બધા ચેપ્ટરની વાત કરી લીધી છે અને જે બાકી રહેલા ચેપ્ટર છે એની વાત કરવાના છીએ। તો તમે અહીં જોઈ શકો છો કે કેલેન્ડર, દિશા અને અંતર, શ્રેણી, લોહીના સંબંધ, આ જે 4 ચેપ્ટર છે એના વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ગયા છે, એ જોવાનું ભૂલશો નહીં। અને આજના વિડીયોમાં આપણે 5મું ચેપ્ટર છે ક્રમ કસોટી, એના વિશેની માહિતી મેળવીશું। હજી કોડિંગ, ડીકોડિંગ, નોન વર્બલ, ઘડિયાળ અને પાસામાંથી પણ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માં પ્રશ્ન પૂછાય છે, એની પણ ચર્ચા કરીશું। તો આગળ વધીએ કે આજનો ટોપિક છે આપણો ક્રમ કસોટી। ક્રમ કસોટીને ઘણી રીઝનિંગમાં ઘણા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે। ઘણી જગ્યાએ એને સિટિંગ અરેન્જમેન્ટ કહેવાય છે, પદાનુક્રમાંક, એવા ઘણા બધા નામ છે। એમાંનો જ એક વિડીયો આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર પહેલા અપલોડ કરેલો છે, એનું નામ છે રેન્કિંગ અરેન્જમેન્ટ। એ તમે ઉપર આઈ બટન ઉપર નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ વિડીયો જોઈ શકો છો અને એના પણ એમસીક્યુ તમે સોલ્વ કરી શકો છો। તો પહેલા તો સામાન્ય માહિતી મેળવી લઈ કે આમાં શું શું વસ્તુ તમને આવડવી જોઈએ। તો ફર્સ્ટ ઓફ ઓલ તમને 4 દિશાનો ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ ઉપર તરફની દિશા ઉત્તર દિશા કહેવાય, નીચે તરફની દિશાને દક્ષિણ દિશા કહેવાય, આ બાજુની દિશાને પૂર્વ કહેવાય અને આ બાજુની દિશાને પશ્ચિમ કહેવાય। આટલી વસ્તુ। પછી એક વસ્તુ કે ભાઈ આ બાજુની સાઈડ જે પશ્ચિમની સાઈડ છે એને ડાબી સાઈડ કહેવાશે અને આ બાજુ એટલે કે પૂર્વની સાઈડ છે એને જમણી સાઈડ કહેવાશે। આટલી વસ્તુ ખ્યાલ હશે તો મોસ્ટ ઓફ જે તમારે પોલીસમાં જે ક્વેશ્ચન આવે છે એ ક્વેશ્ચન સોલ્વ થઈ જશે અને એનો જવાબ મળી જશે। તો ડાયરેક્ટ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે ડાયરેક્ટ એમસીક્યુ પર જઈએ કે એમસીક્યુ કઈ રીતના સોલ્વ કરી શકશું। ને રીઝનિંગના મોસ્ટ ઓફ ચેપ્ટર તમારે પ્રેક્ટિસથી ન સોલ્વ થશે, એટલે ધ્યાન રાખવું કે જેટલી પ્રેક્ટિસ થઈ શકે એટલી કરવી। તો આપણે ડાયરેક્ટ એમસીક્યુ ઉપર જ વહી જઈએ કે ભાઈ ક્રમ કસોટી, પદાનો ક્રમાંક અથવા તો સિક્વન્સમાં કેવા કેવા ક્વેશ્ચન આવી શકે છે। પહેલો ક્વેશ્ચન છે તો એમાં શું કીધેલું છે કે ભાઈ એવું દર્શાવેલું છે કે તમે રકમ વાંચશો તો કરીના, કેટરીના, કંગણા અને કુસુમ જે અંગ્રેજીમાં નામ આપેલા છે એને આલ્ફાબેટિક એટલે કે A to Z ABCD ક્રમમાં ગોઠવવામાં આવે તો ત્રીજું નામ કોનું આવે। તો બધાને ખ્યાલ જ હશે કે ભાઈ A to Z ક્રમાંકમાં ગોઠવવામાં આવે તો આ આપણે ગોઠવવા પડે, તો બધા કે થી શરૂ થશે એટલે કે આપણે પહેલા લખી નાખશું। પછી શું છે કે પછીનો જે સેકન્ડ આલ્ફાબેટ છે એમાં મોસ્ટ ઓફ માં A છે અને એકમાં U છે, તો આ બધામાં તો A કોમન જ રહેશે ને U લખી નાખશું, એટલે કે આ ત્રીજા ક્રમે નહીં આવે, એટલે ઓપ્શન ડી તો આવશે જ। હવે આગળના વાત છે કે જે ત્રીજું આલ્ફાબેટ છે એને A to Z પ્રમાણે ગોઠવવામાં આવે તો પહેલા શું આવશે। તો પહેલા આપણે ABCD જોઈએ તો ABCD માં પહેલા શું આવશે, તો પહેલા આવશે N આવશે, પછી શું આવશે R આવશે અને પછી N આવશે, R આવશે અને T આવશે। એટલે અહીં N લખી નાખશું, અહીં R લખી નાખશું અને અહીં T લખી નાખશું, કારણ કે અહીં R હતો, અહીં T છે અને અહીં ત્રીજું આલ્ફાબેટ N છે। તો આપણે શું કીધું છે કે ભાઈ ત્રીજા ક્રમાંકે શું આવશે, ત્રીજા ક્રમાંકે કેટ આવશે, એટલે કે કેટરીના। ઓપ્શન એ આનો સાચો જવાબ થશે। નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ કે શું લખેલું છે, મોહન એક લાઈનમાં બંને બાજુથી 18મા નંબરે બેઠેલો છે તો આ લાઈનમાં કુલ કેટલા વ્યક્તિ હશે। 18મા નંબરે મોહન બેઠેલો છે તો મોહન છે અહીં 18મો ક્રમાંકે મોહનને બેસાડી દઈએ તો અહીંથી ગણીએ તો અહીં સુધી 17 પર્સન હોય, 17 પર્સન હશે। આ બાજુ પણ એવું થશે કે ભાઈ આ બાજુ પણ 17 પર્સન હશે અને આ મોહન છે એ 1 પર્સન ગણી શકાશે, એટલે એક વ્યક્તિ ગણી શકાશે। તો ટોટલ કેટલા થશે કે ભાઈ 17 × 34 1 35। જો આ બધાનો સરવાળો કરીએ તો ટોટલ સંખ્યા મળી જાય, એટલે કે 35 પર્સન એટલે કે 35 વ્યક્તિઓ
આમાં હશે, તો ઓપ્શન ડી આનો સાચો જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ કે ભાઈ 7 વ્યક્તિ એક લાઈનમાં ઊભા છે. કેટલા વ્યક્તિ છે ટોટલ? 7 વ્યક્તિ. આ 7 વ્યક્તિ આપણે કરી નાખીએ કે ભાઈ 7 વ્યક્તિ ટોટલ છે. પછી શું કીધું છે? ડી એ ઈ અને સી વચ્ચે ઊભો છે. તો અહીં ડી ને ઉભાડી દઈએ કોની વચ્ચે? તો કે ભાઈ ઈ અને સી આવી રીતના પણ ઊભી શકે અને ઈ આવી રીતના પણ ઊભી શકે. પછી શું કીધું છે? એ અને જી લાઈનના બંને છેડા પર છે અને ડી એ લાઈનની વચ્ચે છે. તો આ બાજુ શું એ ઉપાડી દઈએ, આ બાજુ જી ઉપાડી દઈએ, આ બાજુ એ ઉપાડી દઈએ, આ બાજુ જી ઉપાડી દઈએ. પછી એવું કીધું કે ડી એ બંને લાઈનની વચ્ચે છે. તો બંને બાજુ 3 3 આવશે. તો અહીં તો 3 માં 1 ઘટે છે, અહીં પણ 3 માં 1 ઘટે, અહીં પણ 3 માં 1 ઘટે, અહીં પણ 3 માં 1 ઘટે. એટલે કે ડી આવી જશે મિડલ, કે જી ડી આપણી વચ્ચે છે. હવે શું કીધેલું છે કે બી એ અને સી વચ્ચે છે. બી છે એ અને સી વચ્ચે છે, એટલે અહીં બી દર્શાવી દેશું. તો આ શક્યતા આપણી ખોટી હશે, તો એને આપણે ડિલીટ મારી દેવાનું. તો અહીં શું વધે કે ભાઈ એ બી સી ડી ઈ એફ અને જી. આપણે શું માંગ્યું છે જવાબમાં? તો બી અને ડી વચ્ચે કોણ ઊભું છે? બી અને ડી વચ્ચે કોણ છે? કે ભાઈ બી છે અને ડી છે. આની વચ્ચે કોણ છે? તો એની વચ્ચે સી છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. જો આમાંથી કોઈ ક્વેશ્ચન તમને ન સમજાય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. અને જો આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બીજા મિત્રો સાથે શેર કરજો. હવે એવું કીધું છે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોઈએ તો 6 વ્યક્તિ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. ગોળ ટેબલ આપણે બનાવી નાખીએ કે ભાઈ આ ગોળ ટેબલમાં 6 વ્યક્તિ બેઠા છે. એ અને ઝેડ સામે સામે છે. તો અહીં એ દર્શાવી દઈએ, અહીં ઝેડ દર્શાવી દઈએ. વાય એ સી અને ઝેડ ની વચ્ચે છે. વાય એ સી અને ઝેડ ની વચ્ચે છે. કઈ બાજુ બેઠા એ નથી દર્શાવ્યું, એટલે કે આવી રીતના લખીએ છીએ. બાકી તો જો ડાબી બાજુ કે જમણી બાજુ કીધું હોત તો આપણે આ રીતના લખી નાખીએ. પછી શું કીધું છે કે ભાઈ બી છે એ અને એક્સ વચ્ચે છે. તો એને પણ આવી રીતના દર્શાવી દઈએ. થઈ ગયું. હવે શું કીધું છે કે બી એ એની ડાબી બાજુ બેઠો છે. બી છે એની ડાબી બાજુ બેઠો છે. કોણ? બી. તો ફરજિયાત અહીંયા આ પ્રમાણે જોઈએ તો ફરજિયાત આ જગ્યાએ x આવશે. પછી શું છે કે સી છે, તો અહીં શું આવશે? y આવશે, અહીં z આવશે. એ કઈ રીતના લખ્યું કે ભાઈ આ રીતના સી છે, સી પછી y આવે અને y પછી z આવે. તો આ શક્યતા પ્રમાણે છેલ્લી લાઈન લખેલી છે. તો શું કીધું કે ભાઈ હવે સી છે, આ સી છે, સોરી સી છે, સી ની જમણી બાજુ કોણ હશે? તો સિમ્પલ છે કે સી છે એની ડાબી બાજુ એ થાય અને જમણી બાજુ y થાય. તો સી ની જમણી બાજુ y હશે. ઓપ્શન ડી આનો સાચો જવાબ થશે. નેક્સ્ટ વાત કરીએ. એવો જ પ્રશ્ન છે, પરંતુ આ પ્રશ્ન તમારે ધ્યાનથી સાંભળવાનો છે, ધ્યાનથી 2 વખત વાંચવાનો છે. અહીં શું કીધું છે કે 6 વ્યક્તિઓ એક ગોળાકાર ટેબલની ફરતે બેઠા છે. કેટલા વ્યક્તિ છે? ટોટલ 6 વ્યક્તિ. 6 વ્યક્તિ છે એ ગોળાકાર ટેબલની ફરતે બેઠા છે. વી એ એમ અને ડબલ્યુ ની વચ્ચે છે. વી એ એમ અને ડબલ્યુ ની વચ્ચે છે. ટી અને વી સામે સામે બેઠા છે. આ તમારા આ ક્વેશ્ચનનું કી સેન્ટેન્સ કહેવાય કે એનાથી તમારા
પ્રશ્ન સોલ્વ થઈ જશે. આગળ ક્વેશ્ચન વસ્તુ એટલે ખ્યાલ આવી જશે. આર અને ટી ની જમણી બાજુ બેઠો છે તો વી ની સામે કોણ બેઠું? અહીં શું કીધું કે વી ની સામે કોણ બેઠું છે? વી ની સામે કોણ બેઠું છે? તો આગળની લાઈનમાં જે સ્પષ્ટ કરી દીધેલું છે કે ભાઈ વી અને કે ભાઈ આગળની લાઈનમાં સ્પષ્ટ કરી દીધું છે. અહીં તમે જોઈ શકો છો આ લાઈનમાં કે વી ની સામે કોણ બેઠું છે? વી ની સામેની બાજુ ટી બેઠો છે અથવા તો ટી ની સામેની બાજુ વી બેઠો છે અને ક્વેશ્ચનમાં એવું કીધું છે કે તો ટી વી ની સામે કોણ બેઠું છે? તો વી ની સામે ટી. ઓપ્શન સી. ક્વેશ્ચનને 2 થી 3 વખત રીડ કરો એટલે ક્વેશ્ચન આપોઆપ મળી જશે. આમાં તમારે કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી કંઈ. હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ કે ભાઈ નેક્સ્ટ ક્વેશ્ચનમાં શું કહેવા માંગે છે? નેક્સ્ટ ક્વેશ્ચનમાં એવું કીધું છે કે 6 વ્યક્તિઓ છે. કેટલા વ્યક્તિઓ? 6 વ્યક્તિઓ એક હરોળમાં ઊભા છે. સી અને ડી ની વચ્ચે કોઈ નથી. સી અને ડી ની વચ્ચે કોઈ નથી એટલે બે શક્યતા આપણે તો લઈ જ લેવાની. આપણે શું વિચારીએ છીએ એવું નહીં, પણ એની મેક્સિમમ શક્યતા લઈને જ આપણે દાખલો ગણવાનો. પછી શું છે કે ડી ની બાજુમાં એફ છે તો ડી ની બાજુમાં એફ કરી દો. લો એફ અને એ વચ્ચે બી છે. એફ અને એ વચ્ચે બી છે. એફ અને એ વચ્ચે બી છે. ડી અને ઈ વચ્ચે સી છે કે ભાઈ ડી અને ઈ વચ્ચે સી છે તો એ તો ઓલરેડી છે. હવે શું કીધું છે કે બંને છેડા ઉપર કયા બે લોકો હશે? તો એ અને ઈ. ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થશે કે ભાઈ એ અને ઈ માંથી કોઈ પણ વ્યક્તિ છેડા ઉપર જ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. 2017 PSI નો ક્વેશ્ચન છે. એક ગોળાકાર ટેબલ ઉપર 4 વ્યક્તિ બેઠા છે. A, B, C અને D. રેડી? હવે ABCD બેઠા હશે તો ABCD ને અહીંયા આપણે બેસાડવાનો પ્રયત્ન કરીએ તો કઈ રીતના બેઠા હશે? હવે એમાં શું કીધેલું છે કે ભાઈ એ રસોઈયાની સામે બેઠો છે. અહીં એ બેસાડી દઈએ તો અહીં રસોઈયાને બેસાડવો પડશે. બી નાઈની જમણે બેઠો છે, એ આપણા કઈ કામનું નથી. દરજીની ડાબે ધોબે બેઠો છે, એ પણ અત્યારે આપણે રહેવા દઈએ. હવે સી અને ડી સામે સામે બેઠા છે તો સી અને ડી અહીંયા સામે સામે જ આવશે. અને રસોઈયો શું થશે કે રસોઈયો છે બી થશે. તો બી નો વ્યવસાય શું છે? તો બી નો વ્યવસાય રસોઈયો છે એટલે ઓપ્શન એ તો એક નીકળી જશે, કારણ કે અહીં ના કંઈક છે નાઈની લખેલો છે. નાઈની પેલો ઓપ્શન નીકળી ગયો. હવે આપણે ગોતવાના કયા વ્યક્તિને છે કે ભાઈ આ એને ગોતવાનો છે, એનો વ્યવસાય શું હશે? તો એનો વ્યવસાય ગોતવા માટે હવે આ શરત આપણે પૂરી કરી દીધી. આ શરત પૂરી કરી દીધી. હવે શું છે કે ભાઈ બી ની જમણી બી છે નાઈની જમણે બેઠો છે. તો આ શું હશે? તો આ નાઈની હશે. નાઈની ડાબી બાજુ એ વ્યક્તિ બેઠો છે અને નાઈની જમણી બાજુ બી વ્યક્તિ બેઠો છે. નાઈની મળી ગયું. આ પણ સોલ્વ. હવે શું છે કે ભાઈ દરજીની ડાબી બાજુ ધોબી બેઠો છે. હવે અહીં દરજીને બેસાડીએ તો એનું ફેસ આ બાજુ હોય. જો ફેસ ઉપરની બાજુ હોય તો ડાબી બાજુ આ થશે, આ બાજુ ડાબી. પણ નીચેની બાજુ છે ફેસ એટલે જમણી બાજુ આ થશે, આની ડાબી બાજુ આ થશે. આ વ્યક્તિ આ બાજુ ફેસ રાખીને બેઠો છે. હવે શું કીધું છે કે ભાઈ દરજીની ડાબી બાજુ ધોબી બેઠો છે. કઈ બાજુ? ડાબી બાજુ. હવે અહીં દરજી બેસાડી દઈએ. દરજી તો આ બાજુ કોણ બેઠું હોય? ધોબી.
તો આપને કોનું મેળવવાનું છે કે ભાઈ એનો વ્યવસાય મેળવવાનો તો એનો વ્યવસાય શું થઈ ગયો? દરજી. બીનો વ્યવસાય શું થઈ ગયો? રસોઈયો. આ આપણા ક્વેશ્ચનનો જવાબ હતો. ઓપ્શન સી આનો સાચો જવાબ થશે. હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરતા પહેલા જો આ વિડીયો તમને પસંદ આવતો હોય તો ચેનલને લાઈક કરજો, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જો અવાજ વિડીયો જોવાય તો આપણી ચેનલ સાથે બન્યા રહેજો અને આવનારા સમયમાં જે કોઈ પણ પરીક્ષા હશે એનો A to Z સિલેબસ આપણે કવર કરવાનો પ્રયત્ન કરી શકશું. એક ક્વેશ્ચન હજી છે, જોઈ લે કે કઈ રીતના થોડો સારો ક્વેશ્ચન કહી શકાય. 2015 PSA નો ક્વેશ્ચન છે. ટોટલ 60% વિદ્યાર્થી કેટલા થયા છે કે ભાઈ 60% વિદ્યાર્થી પાસ થયા છે. હવે શું કીધું છે કે પાસ થનાર વિદ્યાર્થીમાં વિશ્વાસ નામનો છોકરો છે, આગળથી 8મા ક્રમાંકે છે. તો અહીંથી 7% હોય, પછી 8મા પર્સને કોણ છે કે વિશ્વાસ છે, એ 8મા ક્રમાંકે છે એટલે પર્સન તો એક જ થશે. પાછળથી 29મા ક્રમાંકે છે એટલે કે 28 વ્યક્તિ જો આ બાજુ હોય 28% તો એ વિશ્વાસ નીચેથી એટલે પાછળથી 29મા ક્રમે થાય. તો હવે આનું આપણે ગણીએ કે ભાઈ 28 + 1 + 7 તો શું થશે કે ભાઈ 28 ને 29 ને 7 36 તો 36 આવ્યું. 36 છે એ 60% વિદ્યાર્થી છે જે પાસ થયા છે. તો 100 હોય તો કેટલું આવે એનું કેલ્ક્યુલેશન અહીં કરીએ તો 36 એનું કેલ્ક્યુલેશન આ બાજુ કરી કે ભાઈ 36 ગુણ્યા 100 ભાગ્યા 60 એટલે શું થશે કે ભાઈ 3600 ભાગ્યા 60 તો મીંડું ગયું 60 36 તો જવાબ શું થશે 60. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. જો હવે વાત કરીએ કે આ PDF સ્વરૂપે તમને જો દાખલા મળે અથવા તો તમને વેબસાઇટ અથવા તો યુટ્યુબની લિંક સ્વરૂપે મળે તો PDF સ્વરૂપે મળે તો લિંક શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા સુધી શેર કરવાનું ભૂલશો નહીં. કંઈ પણ કોમેન્ટ મારી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો. જો આગળ વાત કરીએ તો તમે આટલા નીચેના માધ્યમોથી અમારી સાથે જોડાઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. અસ્તુ. જય હિન્દ. વંદે માતરમ.